હેલો એવરીવન, આજે ફરીથી હું એક મારી નવી રેસીપી લઈને તમારી સાથે આવી ગઈ છું. તો આજે આપણે બનાવીશું રોટલીના પૌવા. દરરોજ આપણે 2 કે 3 રોટલી તો વધી જ જતી હોય છે અને સવારે નાસ્તામાં આપણે એમાંથી કંઈ ને કંઈ અલગ અલગ બનાવતા હોય છે. તો આ તમે એવી રેસીપી છે કે જેને બ્રેકફાસ્ટમાં ચા સાથે પણ લઈ શકો છો અને સાથે તમે લંચ બોક્સમાં બાળકોને આપી શકો છો. એકદમ ચટપટા એવા આપણે આજે રોટલીના પૌવા બનાવીશું. તો એના માટે મેં અત્યારે મારે 3 રોટલી વધી ગઈ છે. તમારી પાસે જેટલી હોય એટલી રોટલી લઈ લેવાની અને એને પહેલાં આપણે મિક્સર જારની અંદર આ રીતે મોટા ટુકડા કરી લેવાના છે. આપણે મિક્સરમાં એનો ભૂકો કરવાના છે. તો આને મિક્સરમાં પલ્સ મોડ પર અધકચરો ભૂકો કરી લેવાનો છે. હવે આપણે પૌવા વઘારવાની તૈયારી કરીશું. તો એના માટે આપણે પહેલાં એક કઢાઈની અંદર 2 મોટા ચમચી જેટલું તેલ લીધું છે. એની અંદર આપણે સિંગદાણા લેવાના છે. સિંગદાણાને થોડીવાર માટે આપણે સાતળી લેવાના છે. પૌવાની અંદર સિંગદાણાનો ક્રંચ બહુ સરસ લાગતો હોય છે. મારી દીકરીને તો સિંગદાણા પૌવામાં પછી ખીચડીમાં ભાવતા હોય છે, એટલે એને ગમે એ રીતે હું આમાં હંમેશા એડ કરું જ છું. આની અંદર તમે કાજુ અને કિસમિસ પણ લઈ શકો છો. અત્યારે આપણે બેઝિક જ તૈયાર કરીએ છીએ. હવે સિંગદાણાને આપણે કાઢી લેવાના છે, એટલે લાસ્ટમાં એડ કરીશું કે જેથી એ એકદમ ક્રન્ચી જ રહે. હવે આપણું તેલ છે એની અંદર આપણે વઘાર કરવાનો છે. તો વઘારમાં સૌથી પહેલાં અડધી નાની ચમચી જેટલી આપણે રાઈ લઈ લેવાની છે અને રાઈને ફૂટવા દેવાની છે. આપણી બધી રાઈ ફૂટે એટલે એની અંદર આપણે અડધી ચમચી જેટલું જીરું લઈ લેવાનું છે. હવે લીમડો લેવાનો છે. તો મારી પાસે લીલો લીમડો નહોતો એટલા માટે મેં 10-12 સૂકા પાન લીધા છે. તમારી પાસે ફ્રેશ લીમડો હોય તો તમે ફ્રેશ પણ લઈ શકો છો. હું હંમેશા આ રીતે વધારે લીમડો હોય ત્યારે સ્ટોર કરી લઉં છું કે જેથી જ્યારે ના હોય ત્યારે આનો ઉપયોગ થઈ શકે. હવે એની અંદર એક મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે કટ કરીને લઈ લીધી છે અને ડુંગળીને આ રીતે 1-8 મિનિટ જેવું જ તેલમાં સાતળવાની છે, કારણ કે ડુંગળીનો થોડો ક્રંચ આવશે તો પણ સરસ લાગશે. હવે સાથે જ 1 મીડિયમ સાઇઝનું ટમેટું અને 2 નાના મરચાંને આ રીતે બારીક કટ કરીને લીધી છે. તીખાશ તમને ગમે એ પ્રમાણે તમારે મરચાં આની અંદર એડ કરવાના. અત્યારે મેં તીખી મરચી જે આવે છે 2 નંગ એ લીધી છે કે જેથી ના ફાવે તો કોઈ સાઈડમાં પણ કાઢી શકે. અને હવે અડધી ચમચી જેટલી હળદર લઈએ છીએ કે જેથી છાંટા ના ઉડે. હવે આ બધું સરસ આપણે મિક્સ કરી લેવાનું છે અને આને ટમેટા સોફ્ટ થાય ત્યાં સુધી આને ચડવા દેવાનું છે. આ નાસ્તો એટલો ટેસ્ટી લાગે છે ને કે બાળકો તો હોશે એ બાને રોટલી પણ ખાઈ લેશે. હવે એને ઢાંકી અને ટમેટા સોફ્ટ થાય ત્યાં સુધી એને ચડવા દેવાના છે. ટમેટા આપણા સરસ ચડી ગયા છે. થોડી ઘણી કચાશ હશે તો એ પણ સરસ લાગશે. તમારે આની અંદર બટાકા એડ કરવા હોય તો તમે બટાકા પણ એડ કરી શકો છો. અત્યારે બટાકા એડ કરી દેવાના બારીક કટ કરેલા અને પછી ઢાંકીને એને સોફ્ટ થાય ત્યાં સુધી ચડવા દેવાના. અત્યારે આપણે બટાકા એડ નથી કરતા. કાંદા પૌવા જે આપણે કરીએ છીએ એ રીતે જ આપણે તૈયાર કરીશું. અને હવે આપણે જુઓ તમે આ રીતે રોટલીનો જે આપણે ભૂકો કર્યો છે અધકચરો એ લઈ લેવાનો છે. સાથે સ્વાદ પ્રમાણે મીઠું લેવાનું છે. ગળાશ માટે આપણે 1 ચમચી ખાંડ લઈએ છીએ. આ ઓપ્શનલ છે, પણ ખાટા મીઠા હંમેશા આપણે ગુજરાતી બધું ખાટા મીઠા અને તીખા કરતા હોય છે પૌવા, તો એ રીતે કરીએ છીએ. એકદમ થોડું લાલ મરચું પાવડર લઈએ છીએ. આ એકદમ બેઝિક મસાલા જે ઘરમાં હંમેશા હોય જ છે એ જ બધું એડ કર્યું છે, પણ આનો એક વખત તમે સ્વાદ ચાખશો ને એટલે આ જ રીતે હંમેશા રોટલી બચે એ બનાવશો. હવે આને સરસ એમાં બધું મિક્સ કરી લેવાનું છે કે જેથી આપણી રોટલી પણ સરસ ગરમ થઈ જાય. અને આપણા પૌવા છે એ લઈ લીધા છે. આ સ્ટેજ પર જો તમને ડ્રાય લાગે તો તમારે 1-8 ચમચી જેટલું પાણીનો છાંટો મારી દેવાનો કે જેથી એ સરસ મોઇશ્ચરવાળી થઈ જાય. હવે લાસ્ટમાં આપણે લીંબુ એડ કરી દઈએ છીએ. લીંબુ ના હોય તો તમે આમચૂર પણ એડ કરી શકો છો.
આપણા પૌવા છે એ તૈયાર થઈ ગયા છે. આપણે સરસ એને મિક્સ કરી અને હવે ગેસ બંધ કરી દઈશું. લીંબુ એડ કર્યા પછી બહુ વધારે વાર એને કૂક નથી કરવાનું. આ સાંજે તમારે નાસ્તામાં પણ ઇવનિંગ સ્નેક્સમાં પણ તમે બનાવી શકો છો. તો આપણા પૌવા છે એ જો આ રીતે આ મોઇશ્ચરવાળા જ છે. જો તમને ડ્રાય લાગે તો તમારે આમાં પાણીનો એકાદ ચમચી છાંટો મારી અને થોડી વખત એને એમને ઢાંકીને ચડવા દેશું એટલે એમાં મોઇશ્ચર આવી જશે કે જેથી ખાતી વખતે ડ્રાય નહીં લાગે. તો આપણા એકદમ ચટપટા ટેસ્ટી એવા રોટલીના પૌવા તૈયાર થઈ ગયા છે. તમને આ રેસીપી કેવી લાગી મને જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. થેન્ક યુ.